નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું તેજસ પુરોહિત. લોકફરિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉપલેટામાં ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ ન્યૂ દિલ્હી એલાનના પગલે સજળ હડતાલ. વીરનગરમાં આજે શોટ લાગવાના કારણે એક ખેડૂતનું મોત. ઉપલેટા શહેરમાં ખેડૂતોને ખેતીના ખર્ચના દોઢા ભાવ આપવાની માંગ સાથે વરસતા વરસાદમાં ખેડૂતોનું સંમેલન યોજાઈ ગયું. સમાચારમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. હવે જોઈએ સમાચાર વિસ્તાર. વીરનગરમાં શોટ લાગવાના કારણે એક ખેડૂતનું મૃત્યુ નિપજ્યું હતું. વીરનગર ખાતે રહેતા અને વાવડી ઠોઠ પાસે વાડી ધરાવતા 42 વર્ષીય મનસુખભાઈ લવાભાઈ બરવાડિયા આજે પોતાની વાડીએ હતા. ગોળામાં પીવા માટેના પાણી ભરવા માટે ઇલેક્ટ્રિક મોટર ચાલુ કરવા જતા ઇલેક્ટ્રિક શોર્ટ લાગતા જ ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું હતું. આજે આ બનાવની નાના એવા વીરનગર ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. વધારે તપાસ આટકોટ પોલીસ ચલાવી રહી છે. રિપોર્ટ કરશન બામટા, લોક ફરિયાદ ન્યૂઝ, આટકોટ. ઉપલેટા શહેરમાં ખેડૂતોને ખેતી ખર્ચના દોઢા ભાવ આપવાની માંગ સાથે વરસતા વરસાદમાં ખેડૂતોનું સંમેલન યોજાઈ ગયું. ઉપલેટા શહેરમાં તાજેતરમાં એક ખેડૂત સંમેલન યોજાઈ ગયું, જેમાં ખેડૂત અગ્રણીઓએ એલાન કર્યું હતું કે આગામી 9 ઓગસ્ટના રોજ દેશભરમાં ખેડૂતો જેલભરો સત્યાગ્રહ કરશે. કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા ખેત પેદાશ પર જે ટેકાના ભાવ આપવામાં આવ્યા છે તે ખેડૂતો સાથે છેતરપિંડી સમાન છે. ખેડૂતોની માગણી છે કે સ્વામીનાથ કમિટીએ જે ભલામણ કરી છે તે પ્રમાણે ખેતીમાં તમામ ખર્ચને ઉત્પાદન ખર્ચ ગણી પેદાશોના દોઢા ભાવ આપો. આ સંમેલનમાં સીટુના ગુજરાતના પ્રમુખ અરુણભાઈ મહેતા પણ હાજર રહ્યા હતા. ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજરોજ ઉપલેટા મુકામે રાજકોટ જિલ્લાનું ખેડૂતોનું સંમેલન મળ્યું હતું. આ સંમેલન ખેડૂતોના પ્રાણ પ્રશ્નો, ખેતી ઉપજના દોઢા ભાવ આપો, સ્વામીનાથન કમિશનની ભલામણનો અમલ કરો, ખેડૂતોના પાક વીમામાંથી ખાનગી કંપનીઓને હટાવો, તેમજ ખેડૂતો ગરીબ ગામડાના ખેડૂતોને 5000 રૂપિયાનું પેન્શન આપો અને અન્ય ખેડૂતોના જુદી જુદી સમસ્યાઓના આજના સંમેલનમાં ચર્ચાઓ કરવામાં આવી. ખેડૂતોના આ પ્રશ્ન અંગે એક લાંબી લડત રાજ્યની અને કેન્દ્રની કિસાન સભાએ નક્કી કરી છે. આવનારા 9 ઓગસ્ટના રોજ ખેડૂતો આ જ મુદ્દા ઉપર દેશની આઝાદીમાં ભારત છોડોના જે નારા સાથે જે દિવસ 9 ઓગસ્ટ હતો તે દિવસે ખેડૂતોની આ સમસ્યા માટે ખેડૂતો જેલભરો કરશે. તેમજ 5 સપ્ટેમ્બરના રોજ દિલ્હીમાં કામદારો અને કિસાનોની સંઘર્ષ રેલી યોજાશે અને આ તમામ કાર્યક્રમોમાં ખેડૂતોને ઉપસ્થિત રહેવા માટે એના પૂર્વ ભૂમિકાના ભાગરૂપ આજનું આ સંમેલન યોજવામાં આવ્યું હતું. વરસતા વરસાદ વચ્ચે પણ ખેડૂતો સારી એવી મોટી સંખ્યામાં આવ્યા અને હાજર રહ્યા અને ખેડૂતોનું આ સંમેલન ખૂબ સફળ રહ્યું. રિપોર્ટ દિનેશ ચંદ્રાવાડિયા, લોક ફરિયાદ ન્યૂઝ, ઉપલેટા. પાટીદાર સમાજ દ્વારા કાઢવામાં આવેલ પાટીદાર શહીદ યાત્રા આજે આટકોટ પહોંચી. પાટીદાર સમાજ દ્વારા કરાયું ભવ્ય સ્વાગત. પાટીદાર સમાજ દ્વારા પાટીદાર શહીદ યાત્રા કાઢવામાં આવી છે, જે આજરોજ આટકોટ શહેર ખાતે પહોંચતા આટકોટ શહેરના પાટીદાર સમાજ દ્વારા હાર તોરા કરી આ શહીદ યાત્રાનું સ્વાગત કરાયું હતું. જય સરદારના નારા સાથે ડીજેની તાલ ઉપર આ શહીદ યાત્રા સમગ્ર આટકોટમાં ફરી હતી. વરસાદી માહોલ હોવાથી શહીદ યાત્રાએ જસદણ તરફ પ્રયાણ કર્યું હતું. રિપોર્ટ કરશન બામટા, લોક ફરિયાદ ન્યૂઝ, આટકોટ. આટકોટમાં બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી, જેના અનુસંધાને ખેડૂતોને પાક ધિરાણ આપવામાં આવ્યું. આટકોટ ખાતે બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આજરોજ કિસાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કિસાનોને પાક ધિરાણ આપવામાં આવ્યું હતું, તેમજ સખી મંડળોને પણ લોન આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આજુબાજુના ગ્રામ્ય પંથકના ખેડૂતો તથા સખી મંડળના બહેનો ઉમટી પડ્યા હતા. બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના બેંક મેનેજર તથા આટકોટ બેંક ઓફ ઇન્ડિયાના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. હેલો, મારું નામ હિરેનભાઈ ટીલડા, સરકાર બેંક ઓફ ઇન્ડિયાના શાખા પ્રમાણે મેનેજર છું. અને આજે અમે 19 જુલાઈના રોજ
કિસાન દિવસનું આયોજન કરવામાં આવેલ હતું. કિસાન દિવસ એટલે કે 19 જુલાઈના રોજ શા માટે મનાવવામાં આવે છે? એનું કારણ એ કે આ દિવસે બધી બેન્કોનું રાષ્ટ્રીયકરણ થયેલું, એટલે કે પ્રાઇવેટ બેન્કોમાંથી બધી બેન્કો સરકારી બેન્ક બની ગઈ હતી અને કોમન મેનની સેવાઓ માટે બેન્કિંગ ઓપન થયું હતું. રિપોર્ટ કરશન બામટા, લોક ફરિયાદ ન્યૂઝ, આટકોટ. ઉપલેટામાં ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ ન્યૂ દિલ્હીના એલાનના પગલે સજ્જડ હડતાલ. ઓલ ઇન્ડિયા મોટર ટ્રાન્સપોર્ટ ન્યૂ દિલ્હીના એલાનના પગલે ઉપલેટા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા હડતાલ પાડવામાં આવી છે. વિવિધ મુદ્દાઓ જેવા કે ડીઝલના ભાવ, ટોલ ટેક્સ, થર્ડ પાર્ટી વીમો, જીએસટી અને ટીડીએસ સહિતની અનેક પડતર માંગણીઓ માટે આ દેશવ્યાપી હડતાલ પાડવામાં આવી છે. આ બાબતે ઉપલેટા ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા મામલતદાર સાહેબને આવેદન પાઠવવામાં આવ્યું હતું. મારું નામ નારણભાઈ સુવાલભાઈ ગોલ, ઉપલેટા તાલુકા ટ્રક એસોસિએશન પ્રમુખ. હું આજે આવેદન પત્ર આપવામાં આપું છું કે આજે ટ્રકોને પડતી બહુ જ મુશ્કેલીઓ, જેના ડીઝલના ભાવ અતિ ચડેલા છે, ટોલ વધારે પડતા લેવાય છે અને થર્ડ પાર્ટી પ્રીમિયમ આજથી 1998ની સાલમાં 6,000 રૂપિયા થર્ડ પાર્ટી વીમો હતો, આજે એનો 47,000 રૂપિયા થર્ડ પાર્ટી વીમો છે. એમાં ભાવ ઘટાડવા માટે અને ભાડા ઉપર ટીડીઓ નાબૂદી ઇન્કમ ટેક્સ અધિનિયમ ધારા 44 AU માં અનુમાનિત આવકમાં તર્કસંગત ઘટાડો અને ઈ વે બિલમાં પડતી તકલીફની સમીક્ષા, બસો તેમજ ટુરિસ્ટ વાહનો માટે નેશનલ પરમિટ માટે અમે આજે આવેદનપત્ર મામલતદાર શ્રી ઉપલેટાને આપીએ છીએ. ઉપલેટા ટ્રક ટેમ્પો એસોસિએશન, મારું નામ બશીર અલારખા ખંડિયા ને તારીખ 20/7/2018ના રોજ ન્યૂ દિલ્હી હડતાલ બાબતમાં જે ટ્રક દ્વારા હડતાલ પાડી રહ્યા છે ઓલ ઇન્ડિયા ટ્રકના અંદરમાં, તે હડતાલમાં ટેમ્પા એસોસિએશન પણ સામેલ છે. અને આ હડતાલમાં અમારી માંગ છે ડીઝલમાં ભાવ ઘટાડો અને વીમામાં ભાવ ઘટાડો, ટોલ નાકાના અંદરમાં જે બેફામ ભાવ લે છે તેમાં ભાવ ઘટાડો, અને ખાસ કરીને કહેવાનું છે કે વીમા પ્રીમિયમના અંદરમાં ગયા સાલના અંદરમાં 6,500 રૂપિયા પ્રીમિયમ જે હતો વર્ષનો, એ જગ્યાએ અત્યારે 17,500 લેવામાં આવે છે. ત્રિપલ ગણો ભાવ વધારો લઈએ છે, તે અમે સરકારશ્રીને આવેદન આપીએ છીએ કે અમને આમાં રાહત કરી આપે. આ કોઈ પણ સંજોગોમાં અમારાથી ભરાઈ શકે તેમ નથી. અમારા ટેમ્પા ચાલકોની બધાની હાહાકાર મચી ગઈ છે અને ઉપલેટા મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપેલ છે અહીંયા, તે બદલે અમે બધા સૌ ટેમ્પા એસોસિએશન દ્વારા ભેગા થઈને અહીંયા આવેલ છીએ. રિપોર્ટ દિનેશભાઈ ચંદ્રાવાડિયા, લોક ફરિયાદ ન્યૂઝ, ઉપલેટા. તો આ તરફ મેઘરાજા થયા મહેરબાન. બાબરા તેમજ આજુબાજુના પંથકમાં આજ સવારથી જ ધીમી ધારે વરસાદની સવારી. બાબરા તેમજ આજુબાજુના ગ્રામ્ય પંથકમાં જ આજ વહેલી સવારથી ધીમી ધારે મેઘરાજાની પધરામણી શરૂ થઈ છે. આ વર્ષની સિઝનમાં સારો વરસાદ થવાના કારણે ડેમો તથા નદીઓમાં નવા નીર આવ્યા છે તથા ચારે તરફ લીલી હરિયાળી છવાઈ છે. જમીનોના નવા સિંચન થતાં હવે ખેત પેદાશોમાં પણ વધારો થશે. જગતાતમાં ખુશીનો માહોલ. રિપોર્ટ ગોરધનભાઈ દાફડા, લોક ફરિયાદ ન્યૂઝ, બાબરા. તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ રસપ્રદ સમાચારો માટે જોતા રહો લોક ફરિયાદ ન્યૂઝ રાજકોટ અને અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો RJT લોક ફરિયાદ ન્યૂઝ રાજકોટ. અવાજ તમારો, કલમ અમારી. નમસ્કાર.